જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આજે આપણે બનાવશું ચોકલેટ, અને એ પણ ફક્ત 5 મિનિટમાં, દૂધ વગર, મિલ્ક પાવડર વગર. અને તમે જ્યારે બનાવશો તો તમને બજાર કરતાં સસ્તી પણ પડશે અને ફ્રેન્ડ્સ બહુ જ ટેસ્ટી બને છે અને બનાવવાનું બહુ જ ઇઝી છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે કોકો પાવડર અને પાવડર શુગર, બેઉ 3-3 ટેબલ સ્પૂન લીધા છે. હવે એક બાઉલ લઈશું, એના ઉપર ચાળણી મૂકશું અને બેઉ પાવડરને આપણે ચાળી કાઢવાના છે. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. હવે જ્યારે અંદર ગઠ્ઠા રહે તો ગઠ્ઠાને પણ આપણે દબાવીને બરાબર પાવડર કરશું. એટલે ચાળવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણો કોકો પાવડર અને પાવડર શુગર ચાળીને તૈયાર છે. હવે આપણે આને મિક્સ કરી કાઢશું. અને તમારી પાસે જો દળેલી સાકર ઘરમાં ન હોય તો ચાલુ સાકર જે ઘરમાં હોય એને તમે ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી શકો છો. સો અહીંયા આપણું ડ્રાય મિક્સચર તૈયાર છે. હવે આપણે ડબલ બોઇલર મેથડ વાપરવાના છીએ. એમાં એક વાસણમાં પાણી ઉકાળવાનું છે અને એ વાસણના ઉપર આપણે એક હીટપ્રૂફ વાસણ મૂકશું. અહીંયા મેં કાચનું હીટપ્રૂફ વાસણ લીધું છે, અને તમારી પાસે હીટપ્રૂફ કાચનું વાસણ ન હોય તો ઉપર તમે સ્ટીલનું વાસણ પણ મૂકી શકો છો. હવે લીધું છે 5 કપ કોકોનટ ઓઇલ. હવે અહીંયા ઓપ્શન છે, કાં તમે કોકોનટ ઓઇલ લો અથવા તો બટર લો, બેમાંથી એક લેવાનું છે. ઓઇલ કે બટર નાખ્યા પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી કરવાની છે, એકદમ લો પર રાખવાની છે. હવે તમે જોઈ શકો છો કોકોનટ ઓઇલ અહીંયા મેલ્ટ થઈ ગયું છે. એટલે હવે આપણે અંદર એડ કરશું કોકો પાવડર અને પાવડર શુગર. ધીરે ધીરે નાખતા જવાનું અને હલાવતા જવાનું છે. હવે આ જેવું તમે નાખી દો અંદર એટલે ગેસ બંધ કરી દેવાનો છે. નીચેની વરાળમાંથી જ આ હવે બરાબર અહીંયા મિક્સ થઈ જશે. એટલે ગેસ બંધ જ રાખવાનો છે હવે, અને બરાબર આપણે મિક્સ કરવાનું છે. અને એકવાર મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ નીચે ઉતારી દેવાનું છે, બહુ વાર ઉપર રાખવાનું નથી. સો આપણું અહીંયા મિક્સચર બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારશું. અને હવે આપણે લેવાના છે ચોકલેટના મોલ્ડ. મારી પાસે અહીંયા પ્લાસ્ટિકનો એક મોલ્ડ છે અને એક સિલિકોનનો છે. તમારી પાસે જે હોય એ તમે વાપરી શકો છો, અને આ બજારમાં બહુ જ ઇઝીલી મળી રહે છે. સો હવે આપણે આમાં ચોકલેટ સિરપ પોર કરશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી તમને બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. સો હવે આ રીતે આપણે બધા મોલ્ડ ભરી કાઢશું. ઘરમાં કંઈ પ્રસંગ હોય કે બર્થડે પાર્ટીઝ હોય તો તમે આ હોમમેડ બનાવો. સસ્તી પણ પડે છે અને એકદમ ટેસ્ટી. અને તમે ઘરમાં બનાવો તો તમને ખબર પણ પડે કે તમે શું એમાં સામગ્રી વાપરી છે. સો અને જુદા જુદા શેપમાં તમે બનાવો તો બહુ જ સરસ પ્રેઝન્ટેશન પણ લાગે છે. સો આપણે બધા મોલ્ડ ભરી લીધા છે. હવે એકવાર મોલ્ડ ભરાઈ જાય એટલે આપણે એને ટેપ થોડું કરી કાઢવાનું, એટલે બરાબર લેવલમાં થઈ જાય. સો આ રીતે ટેપ કરી કાઢવાનું છે. અને હવે આપણે ફ્રીજમાં મૂકશું 2 કલાક માટે. સો નીચે જ ફ્રીજમાં મૂકવાનું છે 2 કલાક માટે. સો 2 કલાક પછી આપણે કાઢીને જોઈશું તો સરસ રીતે સેટ થઈ ગઈ છે. અને તમે ઉલટું કરો મોલ્ડને તો ઇઝીલી બહાર આવી જાય છે. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કેટલી ઇઝી રેસીપી છે અને દેખાવમાં કેટલું સરસ લાગે છે. તહેવારમાં કે પ્રસંગમાં તમે આ બનાવીને સરસ રીતે ગિફ્ટ રેપ કરીને આપો તો બહુ જ સરસ લાગે. અને હોમમેડ વસ્તુની વેલ્યુ પણ લોકોને બહુ ગમે છે. અને ફ્રેન્ડ્સ, તમે જોયું કે આ કેટલું ઇઝી છે, ઓછી મહેનત અને સુપર ટેસ્ટ. 5 મિનિટમાં આપણી ચોકલેટ તૈયાર. તમે પણ બનાવો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. ને ન ગમી હોય તો પણ કહેજો. તમારી કમેન્ટ અમારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ ફોર વોચિંગ.